वर्णिवेशरमणीयदर्शनम् मन्दहासरुचिराननाम्बुजम् पूजितं सुरनरोत्तमेर्मुदा धर्मनन्दनमहं विचिन्तये। ॐ अवतारिणे श्रीस्वामिनारायणाय नमो नमः। श्रीसहजानन्दाय नीलकण्ठाय च नमो नमः। श्रीगुरुचरणकमलेभ्यो नमो नमः। बोलो श्री स्वामीनारायण भगवाननी। श्री हरे कृष्ण महाराजनी जय। श्री घनश्याम महाराजनी जय। कथा सांभळनारा बधा ज भक्तोने खूब हेतथी जय श्री स्वामीनारायण। श्री हरिचरित्रामृत सागर पूर चौथु तरंग 63 परमेश्वरनी शक्ति अने सत्संगनी दृढ़तानी भगवान श्रीहरि वात करशे। रसोई जेये जिनके सो आये हरिजन पूजा करन प्रेम से अति प्रसन्न हो मन। रसोई जेये जिनके सो आये हरिजन पूजा करन प्रेम से अति प्रसन्न हो मन। श्री हरि संत हरि भक्तो जेनी रसोई जम्या ते अत्यंत प्रसन्न मनना हरि भक्तो प्रेम थी श्री हरि नी पूजा करवा आव्या। केसर चंदन प्रथम ही चर्चे हरि के भाल। प्रथम केसर युक्त चंदन महाराज ना भाल मा अर्चना रूप मा लगाव्यू। फूल के हार पेराई के फूलना हार पेराव्या। एक ओढ़ाए दुसाल एक महाराज ने वस्त्र ओढ़ाड्यू। आजे पण संतोनी पूजा खबर छे ने कंकुथी चांदलो थाय अक्षत लगावामां आवे ચંદનની અર્ચા થાય પુષ્પની માળા પહેરાવે અને પછી સાલ ઓઢાડે। ગદગદ કંઠ થઈને કપૂરથી આરતી કરી વારંવાર અતિશય વિનંતી કરીને શ્રીહરિના ચરણો છાતીમાં લીધા। મહાન બુદ્ધિશાળી તે ભક્તોએ બધા સંતોની ફૂલહાર પહેરાવીને પૂજા કરી। પ્રેમ સહિત હરિભક્તોની પણ પૂજા કરી। શ્રીહરિએ તેમનો પ્રેમ જોયો અને ચારેય ને સારા વસ્ત્ર આપ્યા। કોણ ચાર? બોલો બોલો। સુરા ખાચરના બે ભાઈઓ બંનેના બબ્બે દીકરાઓ એટલે ચાર દીકરાઓ ચાર ભત્રીજા બરાબર। માણસિયા ખાચર, કાળા ખાચર, રાણા ખાચર અને ડોસા ખાચર આપણે લોયાધામના છીએ એટલે આટલું યાદ રાખીએ। તે સિવાયના બીજા દરબારો શ્રીહરિની સાથે જે આવ્યા હતા તેમને એક એક વસ્ત્ર આપ્યું। મહારાજની પૂજા નહીં મહારાજની સાથે સંતો હતા હરિભક્તો હતા બધાની પૂજા કરી। આપણે લોયાધામ પરિવારમાં પણ આ શીખવા જેવું છે। આપણી આ જૂની પરંપરા છે। સંતો જ્યારે પધરામણી આવે ઠાકોરજીનું પૂજન કરીએ છીએ સંતોનું પૂજન કરીએ છીએ પરંતુ સંતોની સાથે જે હરિભક્તો આવ્યા છે એ બધા પણ પૂજનીય છે વંદનીય છે। ઘઉંની જોડે કાકરો હોય દાદા તે કાકરાની કિંમત પણ કેટલી થાય? બોલો, ઘઉં જેટલી થાય કે ના થાય? સીધી વાત છે, ભલે ને પછી કાકરો હોય। માત્રા ધાધલ, રાઠોડ ધાધલ, નાજા જોગ્યાને પણ એક એક વસ્ત્ર આપ્યું। બીજા જે હરિભક્તો હતા તેમને પણ એક એક વસ્ત્ર આપ્યું। એક એક શ્વેત વસ્ત્ર ત્યાગી બાઈઓને આપ્યું
તેમણે તેમાં શ્રીહરિના ચરણારવિંદ પડાવીને નિત્ય પૂજામાં રાખ્યા. તે ઉર્ધ્વરેખાના ચિહ્નોએ સહિત કેસર ચંદનના ચરણારવિંદ એક એક જોડ જે પડાવ્યા તે સભામાં જ પાડી દીધા હતા. ચરણોમાં કેસર ચંદન ચર્ચીને આનંદકારી શ્રીહરિએ તે ચરણોની છાપ સંતોની છાતીમાં આપી અને બાથમાં લઈને એક એક સંતને મળ્યા. મહારાજના ચરણારવિંદ આ પૃથ્વી ઉપર પડ્યા એ આ પૃથ્વીનું સૌથી મોટું સૌભાગ્ય હતું. સ્વામિનારાયણ સંપ્રદાયની અનેક આગવી અજાયબીઓ છે. એમાંની એક અજાયબી એ છે, શ્રીજી મહારાજા પૃથ્વી ઉપર પધાર્યા ત્યારે આજના જેવા વિડીયો, આજના જેવા કોમ્પ્યુટરો, આજના જેવા કેમેરાઓ નહોતા કે મહારાજના વિડીયો રેકોર્ડ થઈ શકે, મહારાજની વાણી રેકોર્ડ થઈ શકે. પણ તેમ છતાં આધુનિક સાધનો હોવા છતાં, આટલી સુવિધા સાધન સંપન્નતામાં પણ આપણે જે રેકોર્ડિંગ ન કરી શકીએ, જે રેકોર્ડ ન રાખી શકીએ, એના કરતાં અનંત ઘણો રેકોર્ડ નંદ સંતોએ શ્રીજી મહારાજનું સર્વોપરીપણું અનુભવીને રાખ્યો. કેવી રીતે? શ્રીજી મહારાજ જે શબ્દો બોલ્યા એ એકે એક શબ્દો લખાઈ ગયા. આજે આપણે રેકોર્ડિંગ ન કરી શકીએ, એના કરતા વધારે નંદ સંતોએ હાથેથી લખ્યું છે. મહારાજના એક એક વસ્ત્ર, અરે મહારાજ દાંતણ કરે ને દાંતણની ચીરો નાખી દે ને એને પણ લઈ લેતા. મહારાજ નખ કાપે, એ નખ જે કાપેલા હોય ને એ પણ નંદ સંતો રાખતા. ઇતિહાસમાં રાજાઓ, મહારાજાઓ, ચક્રવર્તી સમ્રાટો એટલા બધા થયા છે, એટલા બધા થયા છે, એટલા બધા થયા છે, પણ આ પૃથ્વી ઉપર આટલું બધું ખેંચાણ જે ભગવાન શ્રીહરિની સમકાલીન સંતો ભક્તોને મહારાજની મૂર્તિમાં હતું, આવું ઇતિહાસમાં ક્યારેય નથી થયું. તમે તપાસો, તમે તો ડાયા માણસો છો, વાંચો. શક્તિશાળી, બુદ્ધિશાળી, પ્રતિભાશાળી, બહુરત્ના વસુંધરા આ પૃથ્વી ઉપર પાક્યા છે, પણ મહારાજની જ હાજરીમાં, મહારાજની મૂર્તિમાં આટલું બધું ખેંચાણ. મહારાજ ગમે તે ગામમાં જતા ને હરિભક્તો મહારાજના ચરણારવિંદ કુંકુમમાં પડાવી અને પછી કપડા ઉપર લઈ લેતા, એ ચરણારવિંદની પૂજા કરતા, એ ચરણારવિંદને નિત્ય સાથે રાખતા. અને આજે તમે પણ જાણો છો મહારાજની આવી અમૂલ્ય પ્રસાદીના ચરણારવિંદ આજે સત્સંગમાં ઠેર ઠેર જગ્યાએ દર્શનમાં મળે છે. આ સંપ્રદાયની એક અલૌકિક સંપત્તિ જેને કહી શકાય એવી છે મહારાજની પ્રસાદીભૂત વસ્તુઓ, જે વડતાલમાં, અક્ષર ભુવનમાં છે, અમદાવાદમાં તેજેન્દ્ર પ્રસાદજી મહારાજે પણ જે સ્વામિનારાયણ મ્યુઝિયમ બનાવ્યું જેનાથી ખૂબ મોટું આ પ્રસાદની વસ્તુઓનું રક્ષણ અને જતન થયું છે. આવી રીતે મહારાજે પ્રસાદની વસ્તુઓ આપી છે રાજી થઈને પૂજ્યપાદ ગુરુજી પાસે, કારણ કે આપણી પરંપરા મુક્તાનંદ સ્વામીની છે. સૌથી વધારેમાં વધારે મુક્તાનંદ સ્વામી મહારાજ સાથે રહ્યા છે, એટલે મહારાજ રાજી થતાં મોજ આપતા. જ્યારે મહારાજ રાજી થઈ જાય, પાઘ ઉતારીને આપી દે, વસ્ત્ર ઉતારીને આપી દે, કંઈક ને કંઈક પોતાનો રાજીપો મહારાજ અચૂક દર્શાવતા. ભગવાન સ્વામિનારાયણની કદરદાની, કદરદાની એટલે સમજો ને કોઈક માણસની કદર કરવાની કળા, આના ઉપર તો આખા ગ્રંથોના ગ્રંથો લખી શકાય, આટલી મોટી કદરદાની ભગવાન સ્વામિનારાયણની હતી. એકવાર શ્રીજી મહારાજ સભામાં બેઠા છે, સવારનો પહોર છે, એક નાનો બાળક રડે. નાના બાળકનું રુદન સાંભળી મહારાજે પૂછ્યું કેમ રડે છે? કોઈએ કહ્યું મહારાજ એ દીકરો, એણે સાંભળ્યું કે ભગવાન સ્વામિનારાયણના વાળ છે ને એનો બહુ મોટો મહિમા છે. એ ઘણા દિવસથી રાહ જોતો હતો કે મહારાજ મુંડન કરે એટલે વાળ નીચે પડશે, તે દિવસે હું વાળ લઈશ. આજે એ સભામાં આવીને એણે જોયું કે મહારાજનું મુંડન તો આજ સવારે વહેલી સવારે થઈ ગયું, એટલે મહારાજ એ રડે છે. મહારાજનું મુંડન થઈ ગયું, મહારાજના પ્રસાદીભૂત વાળ સંતો ભક્તોએ લઈ લીધા, મને તો કંઈ મળ્યું નહીં, એટલે રડે છે.
શ્રીજી મહારાજે તુરંત સુકાનંદ સ્વામીને બોલાવ્યા, ચોટલી મહારાજની હતી, મહારાજે ઊંચી કરી, મહારાજ કે અડધી કાપીને આપી દો એને. એક નાના બાળક માટે પણ આટલી બધી ઉદારતા, જગદીશ દાદા, એ બહુ મોટી વાત ન કહેવાય, બહુ મોટી વાત ન કહેવાય. આનું નામ દયા, આનું નામ કૃપા, આનું નામ ઉદારતા. જ્યાંથી કંઈક લેવાની ભાવના છે અને આપે છે તો વેપાર છે, જ્યાંથી કશું જ લેવાની ભાવના નથી, કશું જ, નાનો બાળક ભગવાનને શું આપવાનું, કશું જ લેવાની ભાવના નથી, કેવળ ને કેવળ એને સુખ મળે, એને સારું લાગે, એને શાંતિ થાય, આવા આશયથી કરવામાં આવે, એનું જ નામ દયા, એનું જ નામ કૃપા, એનું જ નામ ઉદારતા. આપણી મોટા ભાગની સેવા છે ને વેપાર જેવી છે. કેવી છે દાદા? વેપાર જેવી. મહારાજની આવી પ્રસાદીની અમૂલ્ય વસ્તુઓ, પ્રસાદીના ચરણારવિંદ એ મહારાજે છાપી આપ્યા. શ્રીહરિએ દરબાર સુરા ખાચરને બોલાવીને મળ્યા, તેની ઘણી જ પ્રશંસા કરી, સૌને ધીરજ આપીને દિવ્ય આનંદ કરાવ્યો. શ્રીહરિએ કહ્યું, સંતોની રક્ષા કરવા માટે એવો કોઈ રાજા જરૂર આવશે, કારણ કે આગળનો પ્રસંગ ચાલતો હતો, અરાજકતા કેવી હતી, ધાડપાડુઓ કેવી રીતે લૂંટતા, ગમે તે નિર્દોષ માણસને કેવી રીતે દંડ થતો, ન્યાયની કોઈ વ્યવસ્થા હતી નહીં, આવી રીતે તંત્ર ચારે બાજુથી ખળભળી ઉઠ્યું હતું. ભગવાન સ્વામિનારાયણ સમકાલીન અરાજકતા, એના ઉપર રશ્મિબેન વ્યાસ એમણે ખૂબ સારો પ્રકાશ પાડ્યો છે, બીજી વાઘેલા એણે ખૂબ સારું ચિંતન કર્યું છે. એટલી બધી અંધાધૂંધી હતી, કારણ કે 800 વર્ષથી ગુલામ થયેલો ભારત દેશ ટુકડા ટુકડામાં, ખંડ ખંડમાં, જીસકી લાઠી ઉસકી ભેંસ, બળિયાના બે ભાગ, આ જ તંત્રથી દેશ ચાલતો હતો. એવા સમયમાં મહારાજ પ્રગટ્યા છે. સંસાર કરદમ વિવર્તન પંકિલાનામ, આખો સંસાર કિચડ કિચડ થઈ ગયો છે, એવા સમયમાં કમળ રૂપે ભગવાન શ્રીહરિ ખીલ્યા છે. કિચડમાં કમળ ખીલે ને, આવી રીતે ભગવાન શ્રીહરિ પ્રગટ થયા છે. અને એ કિચડવાળા વાતાવરણમાં, એ અશાંતિમય વાતાવરણમાં ભગવાન શ્રીહરિએ મહાન શાંતિની ક્રાંતિ કરી છે. કેવી રીતે? ધર્મ દ્વારા. એટલા માટે અંગ્રેજોએ નોંધ્યું છે, સરમાલકમે મહારાજને કહ્યું છે, તમે વિચારો ભગવાન શ્રીહરિનો યશ કેવો ફેલાયો હશે, આખી પૃથ્વી ઉપર સન નેવર સેટ્સ ઇન ધ એમ્પાયર ઓફ બ્રિટન એવું કહેવાતું. બ્રિટનના શાસનમાં સૂર્ય અસ્ત નહોતો થતો, આટલું વિસ્તારવાદી શાસન એ લોકોનું બન્યું હતું પૃથ્વીના બે છેડા સુધી. અને એ સમયમાં ઇંગ્લેન્ડથી રાણીવતી વાઇસરોય ભારતમાં આવે, મહારાણી વતીથી ભારતમાં આવે છે વાઇસરોય. કોણ? સર જોન માલ્કમ ભારતની મુલાકાતે આવે, અને એ ભારતની મુલાકાતે આવે અને સ્પેશિયલ ભગવાન સ્વામિનારાયણને મળવા માટે આવે, સામે ચાલીને બે વાર એને પત્ર લખ્યા છે. તમે કલ્પના કરી શકો કે ભગવાન સ્વામિનારાયણનો યશ કીર્તિ આ સમુદ્રાંત સત્કીર્તયે નમઃ જે લખ્યું છે ને, કેવી ફેલાણી હશે દાદા? સમજો છો ને તમે? મહારાજે સંકલ્પ કર્યો, અરાજકતા હતી, ચાલુ પ્રસંગ હતો, એટલે મહારાજે ધીરજ આપી કહ્યું, સંતોની રક્ષા કરવા માટે રાજા આવશે, રાજા વિના રક્ષા ન થઈ શકે, રક્ષણ વિના પ્રજા સુખેથી સૂઈ ન શકે. પૂર્વે પ્રજાને સુખી કરનારા ઘણા મોટા રાજાઓ થયા, પૂર્વે થઈ ગયેલા પ્રજાપાલક રાજાની રીતને જ્યારે વિચારવામાં આવે ત્યારે ત્યારે જ તે સાચા રાજા કહેવાય. જે રાજા પ્રજાને સુખી કરે છે તે રાજા સ્વયં સુખ મેળવી શકે છે, વગર અપરાધે કોઈ રાજા પ્રજાને દુઃખી કરે તો તે રાજા કદાચ ચક્રવર્તી હોય તો પણ તેનો નાશ થાય છે. ઇતિહાસમાં જે જે રાજાઓએ પ્રજાને અતિશય ત્રાસ આપ્યો છે, દુઃખ આપ્યું છે, એ બધા રાજાઓ બહુ બુરી રીતે મર્યા છે. બહુ જૂના ઇતિહાસમાં આપણે જઈએ એના કરતાં હમણાંનો ઇતિહાસ તમે જુઓ, ગદ્દાફી હમણાંનો જ, કેવી રીતે માર્યો આને, કેટલા હજાર કિલો, કેટલા હજાર કિલો ગોલ્ડ જેના ઘરમાં હતું, એની પ્રોપર્ટી તો કોઈને ખબર નથી કેટલી હતી,
કૂતરાની હાલતે મર્યો. હમણાંની ઘટના, સદ્દામ હુસેન એના બંકર હાઉસમાં ગોલ્ડ પ્લેટેડ મર્સિડીસો બીએમડબલ્યુ કેટલી કાર હતી, બાથરૂમ નાખા નળ બધું સોનાનું, પણ માણસનું મૃત્યુ કેવું થયું? જે રાજા પ્રજાને સુખ આપે છે એ જ પોતે સુખ મેળવી શકે છે. બહુ ટૂંકું ગણિત છે રાજા કે પ્રજા આ બધી વાત પછીની, પણ જે બીજાને સુખ આપે છે એને સુખ મળે છે. ભગવાનનું ગણિત એવું છે, તમારે સુખ જોઈએ છે તો સુખનું વાવેતર કરવું પડશે, તમારે પ્રેમ જોઈએ છે તો પ્રેમનું વાવેતર કરવું પડશે, તમારે આનંદ જોઈએ છે તો આનંદનું વાવેતર કરવું પડશે, તમારે આદર જોઈએ છે તો આદરનું વાવેતર કરવું પડશે. ટ્રીટ અધર્સ એઝ યુ વોન્ટ ટુ બી ટ્રીટેડ. આજના માણસને પ્રેમ જોઈએ છે, પણ સામેવાળા પ્રેમ કોઈને આપવો નથી. આખી દુનિયાનો પ્રેમ મને જ મળે, બીજા કોઈને મળે નહીં, બોલો. આટલો સ્વાર્થી માણસ બનતો જાય છે. દરેક માણસ એવું ઈચ્છે મને આદર મળે, પણ બીજાને આદર આપવાની વાત થાય ત્યારે. એટલે જો કેટલી સરસ મહારાજ વાત કરે છે, ચક્રવર્તી રાજા હોય તો પણ સુખ નથી થતું, પ્રજાને સુખ આપે છે ત્યારે જ રાજાને પણ સુખ મળે છે. ભગવાનનું એક જ ગણિત છે, ધર્મનું ગણિત. રાજા અને પ્રજા આ સંબંધ તો આ લોકના છે. રાજાનું રાજ્ય પદ કઈ શાશ્વત નથી, બરાબર? એ આજે રાજા છે ને કાલે ન પણ હોઈ શકે, પણ કરેલા કર્મો એ માણસની સાથે ભવો ભવ સુધી આવે છે. તેમાં બીજા રાજાઓની તો શું વાત કરવી, એ બધું પ્રત્યક્ષ દેખાય છે. અંતર્યામી એવા ઈશ્વરની કોઈ પ્રબળ શક્તિ છે. મહાપ્રલય થાય તો પણ તે શક્તિનો ક્યારેય નાશ થતો નથી. આ અનંત કોટી બ્રહ્માંડમાં એક જ તત્વ રાજા છે ખરેખર, બાકી બધા રંક છે. કોણ છે એ? ભગવાન છે. બાકી તો આ લોકના બધા નિયમ છે, એ પ્રમાણે ચાલે છે. કોઈ નાનો બને, કોઈ મોટો બને, બરાબર? કોઈ પુરુષ બને, કોઈ સ્ત્રી બને, કોઈ સમૃદ્ધ બને, કોઈ ગરીબ બને, એ આ લોકની રીત કર્મના આધારે ભગવાને જે ગોઠવી છે, ક્યારેક આપણે લઈશું, કથામાં સમજાવીશું. પરંતુ માલિક એક જ છે, પુરુષોત્તમ નારાયણ. બાકી બધી એની મિલકત છે, આપણે તેના દાસના પણ દાસ છીએ. આમ જો જીવીએ ને, માલિક બનીને. બહુ સરસ રાજકોટ ગુરુકુલના મહંત સ્વામી દેવકૃષ્ણદાસજી સ્વામીનું સૂત્ર છે, બોસ થવામાં લોસ બહુ છે. શું કહે સ્વામી? બોસ થવામાં લોસ બહુ છે અને સેવક બનવામાં સુખ બહુ છે. સુખ જોઈએ તો શું બનવું પડશે? સેવક બનવું પડશે. ગુરુજી હમણાં સંતોની સભામાં બહુ સરસ વાત કરી, જેટલા ઊંચા ચડીએ ને એટલો પવનનો ઝપાટો વધારે વાગે, જેટલા ઊંચા ચડીએ ને એટલો પવનનો ઝપાટો વધારે વાગે. એમ આ દુનિયાની બધી મોટાઈ આમ લાગે, પણ એ મોટાઈ છે ને ઝપાટા ખાવા માટેની જ છે. કોકને લાગે આ મોટાઈ છે, બાકી એ મોટાઈ ઉપાધિ જ છે. ભગવાને જ્યાં રાખ્યા છે ત્યાં આપણે લીલા લેર કરીએ તો આપણા જેવું કોઈ સુખી નહીં. અંતર્યામી એવા ઈશ્વરની કોઈ પ્રબળ શક્તિ છે. મહાપ્રલય થાય તો પણ તે શક્તિનો ક્યારેય નાશ થતો નથી. ઈશ્વરની અંતર્યામી શક્તિ મૂર્તિમાન છે. યોગ્ય સમય આવે ત્યારે તે દેખાય છે, યોગ્ય સમય સિવાય કોઈને તેની ખબર પડે નહીં. જે સિદ્ધ મુનિઓ છે તેમને પ્રત્યક્ષ દેખે છે. ટૂંકમાં ભગવાન અંતર્યામી રૂપે જીવ પ્રાણી માત્રના નિયામક છે. કેવા છે? કંટ્રોલર છે. જેણે જેવા કર્મ કર્યા છે તેને તેવા ફળના આપનારા છે. અખંડ અચ્યુત જો અવિનાશે, અનંત બ્રહ્માંડ સો રહે પ્રકાશે, તર્ક કરે મેન આવે કે હા, અતર્ક્ય સ્વરૂપ રહે એ હા. ભગવાન કેવા છે? પરમેશ્વર અખંડ, અચ્યુત, અવિનાશી, અનંત બ્રહ્માંડોને પ્રકાશી રહ્યા છે. અખંડ છે, એના કોઈ ખંડ કરી નથી શકતા, તોડી નથી શકતા, ટુકડા નથી કરી શકતા, મારી નથી શકતા. અચ્યુત છે,
એ ક્યારેય પોતાના સ્થાનથી ચ્યુત નથી થતા. આ બધું સમજવું હોય ને, આ શબ્દો આપણે બોલી જઈએ છીએ, પણ આ મહારાજનું ઐશ્વર્ય છે. આને સમજવા માટે બહુ ઊંડા ઉતરવું પડે. અવિનાશી, તમે સમજો છો, આ દુનિયામાં જે કંઈ વસ્તુ છે બધાનો વિનાશ છે, છે કે નહીં? ભગવાન કેવા છે? એક કેવા છે? ક્યારેય એનો વિનાશ થતો નથી. અનંત બ્રહ્માંડોને પ્રકાશી રહ્યા છે. પરમેશ્વર તર્કે કરીને જાણી શકાતા નથી. કોઈ બુદ્ધિથી એનો પાર લેવા જાય, નાયમ આત્મા પ્રવચને ન લભ્ય ન મેધયા ન બહુના શ્રુતે ન. આપણા વેદોને ઉપનિષદો પણ કહે છે, બુદ્ધિથી પ્રવચનોથી વાણીથી ભગવાન ક્યારે પામી શકાતા નથી. યતો વાચો નિવર્તન્તે અપ્રાપ્ય મનસા સહ. મન વાણી બુદ્ધિ એ બધાથી ભગવાન પર છે. કેવળ ને કેવળ નિર્દોષ અને નિર્મળ હૃદયથી ભગવાનનો અનુભવ થઈ શકે છે. એટલે તેમના સ્વરૂપને શાસ્ત્રો અતર્ક્ય કહે છે. જ્યારે એ પરમેશ્વર મનમાં વિચારીને તેમ ધારે કે હું આને તર્કગોચર થાવ, ત્યારે તેટલા જ તર્કગોચર થાય છે. જેમ વરસાદી વાદળા ક્યારેક દેખાય છે, ક્યારેક બિલકુલ દેખાતા નથી. આપણે આ દેહની અંદર જ્ઞાનવાન થઈને રહીએ છીએ, છતાં આપણા માયિક દેહની રચનાને આપણે કળી શકતા નથી. તો ઈશ્વર તો અમાયિક છે, માયાથી પર છે, તેની રચનાને કોણ કળી શકે? બોલો, આપણું આ શરીર છે, માઇક છે કે નહીં? યજ્ઞેશ ભગત તો ડોક્ટર બેઠા એટલે એમને ખબર પડે, માઇક છે. તો પણ શું આ શરીરમાં કળી શકાય એવું છે આપણને? એક માણસ જન્મે ત્યારથી મરે ત્યાં સુધી એનું હૃદય દરરોજ ચાલે છે. એ 5 મિનિટ રેસ્ટ કરે છે, અને કરે તો શું થાય દાદા? આપણું હૃદય, આપણે સૂઈએ છીએ, હૃદય સૂવે છે. ભગવાને કેવી રચના કરી છે ખરેખર? આ તો આપણે ઊંડા ઉતરીએ તો આપણને ખબર. આપણી એક રચના નહીં, આપણું બ્રેઇન. કહેવાય છે આખી દુનિયામાં વધારેમાં વધારે પાવરફુલ જે સુપર નાસાનું સુપર કોમ્પ્યુટર કહેવાય છે, બરાબર, જેની સ્ટોરેજ કેપેસિટી બધી જ કેપેસિટી, એના કરતાં અનંત ઘણી કેપેસિટી આ નાના એવા માણસના મગજની છે. બોલો, ભગવાન એમ કહે છે આ માઇક એવું શરીર, એનો જો કોઈ પાર ન લઈ શકે, જે માઇક છે, દેખાય એવું છે, જે આપણી સાથે છે, જેનું પોસ્ટમોર્ટમ દરરોજ કરીએ છીએ, બરાબર, તો અમાઇક એવા ઈશ્વર, એનો પાર કોઈ પામી શકે? ડોક્ટરો તો ઓપરેશન કરે, પણ ઓપરેશન કરતા પહેલા સિગ્નેચર કરાવી લે, ખબર છે ને? અમે જવાબદાર નહીં. એ લોકો તો કહે જ છે વી કટ બટ ગોડ હિલ્સ, અમારા હાથમાં નથી. જે પરિણામ છે કોના હાથમાં છે? એટલા માટે ડોક્ટર હંમેશા શું બોલે, અમે પ્રેક્ટિસ કરીએ છીએ. શું કહેવાય? 50 વર્ષ તો એ શું કે, અમે 50 વર્ષથી પ્રેક્ટિસ કહેવાય. પ્રેક્ટિસ કે પરફેક્ટ કહેવાય? એ ક્યારે પરફેક્શનમાં આવતા નથી. 50 વર્ષ દવાખાનું ચલાવતા હોય તો પણ એમ કે આ ડોક્ટર સાહેબ 50 વર્ષથી પ્રેક્ટિસ જ કરે છે. હજી દેશી ભાષામાં એવું જ થયું ને બાબુ જગદીશ દાદા, શું થયું? હજી એ ટૂંકમાં પૂરેપૂરા નિષ્ણાત થયા. આટલું નાનું એવું શરીર. આપણા હિતેશ ભગત નડા દાંતના ડોક્ટર છે, બરાબર, કાળુ દાદાના દીકરા, એ વાત કરતા હતા કે હવે દાંતના સ્પેશિયાલિસ્ટ ડોક્ટર, દાંતની અંદર પણ 17 પ્રકારના અલગ અલગ પ્રકારના ડોક્ટરો આવે. કયો? કેટલા પ્રકારના? મેં કીધું 32 દાંત છે એટલે 32 પ્રકારના ડોક્ટર થઈ જશે. કે પહેલો દાંત તૂટ્યો તો આ ડોક્ટર પાસે જાઓ, બીજો તૂટ્યો તો સ્પેશિયાલિસ્ટ બોલો. હવે પહેલા તો આખા શરીરના એક ડોક્ટર હતા, હવે સ્પેશિયાલિસ્ટ થઈ ગયા. તમારા પગમાં એમાં પણ ફૂટમાં એન્કલ સ્પેશિયાલિસ્ટ, બરાબર, ફૂટ સ્પેશિયાલિસ્ટ, હે, જોઈન્ટ સ્પેશિયાલિસ્ટ, બોલો, એક એક વસ્તુના સ્પેશિયાલિસ્ટ ડોક્ટરો થવા મળ્યા. પછી એવો આવશે કે જમણા પગના સ્પેશિયાલિસ્ટ, ડાબા પગના સ્પેશિયાલિસ્ટ. શબ્દ ભલે સ્પેશિયાલિસ્ટ વાપરે છે, પણ સ્પેશિયાલિસ્ટ પણ ટૂંકા પડે છે. આઇન્સ્ટાઈન એના પ્રવચનમાં એણે વાત કરેલી, અહીંયા પ્રિન્સ્ટન યુનિવર્સિટીનું જ પ્રવચન છે, ફેમસ એનું. વેન આઈ સી ધ મિકેનિઝમ ઓફ માય થમ, હું ખાલી મારા અંગૂઠાની નાની એવી રચના જોઉં છું તો પણ હજી મને એમ થાય છે ભગવાને આ એક નાના એવા અંગૂઠામાં કેટલું બધું મિકેનિઝમ મૂક્યું છે. બોલો દાદા,
કેટલા વર્ષ થયા જગદીશ બાપા તમારા? જરા હલાવો તો અંગૂઠો, હલાવો ખરા. ક્રિશિંગ ક્યારે કર્યું તમે આમાં? ઓઇલિંગ કર્યું ક્યારે આમાં? મેન્ટેનન્સ કર્યું ક્યારે આમાં? ચાલે છે કે નહીં બરાબર વિચારો તમે. એક ખાલી અંગૂઠાનું મિકેનિઝમ જોઈએ છીએ તો એમ લાગે આખા બ્રહ્માંડનું મિકેનિઝમ નાનું પડે એટલું આમાં ભર્યું છે. એટલે તો અંડ અને પિંડ એટલે આખું બ્રહ્માંડ, એમાં જેટલું ભગવાને મિકેનિઝમ મૂક્યું છે એટલું એક શરીરમાં મૂક્યું છે. અરે આપણા શરીરની ક્યાં વાત કરો, કીડીનું વિચારો તમે બોલો. જગદીશ બાપા હમણાં કશું જ નથી ને આપણે, અહીંયા દેખાય ક્યાંય કીડી? અહીંયા ગોળનો ગાંગડો મૂકો ને આવતીકાલે હાંજે આવજો. કોણ શોધી કાઢે? તમે વિચારો કીડી કેટલી નાની, એનું નાક કેટલું નાનું હશે? કીડીનું નાક કેટલું નાનું હશે? એટલી નાની કીડી એનું નાક એટલું નાનું, પણ એ કેટલા હોર્સ પાવરનું હશે પાછું? કે ગમે ત્યાં તમે આવી મીઠી વસ્તુ મૂકી હોય એને મળી જાય. બોલો, માણસને ન મળે પણ એને મળી જાય. કહેવાનું શું કે આ બધી વસ્તુ બુદ્ધિથી પાર પામી શકાયવી નથી. ડાયા માણસને ખૂણા ખૂણામાં, કણ કણમાં, એક એક કાર્યમાં, એક એક રચનામાં એને ભગવાનનું કર્તાપણું દેખાય. શું દેખાય? એને એમ થાય બધું મારા મહારાજની લીલા છે. આકાશમાંથી બરફ પડતો હોય આ મહારાજની લીલા, વરસાદ પડતો હોય મહારાજની લીલા, આકાશમાંથી સૂર્ય ઉગે છે ભગવાનની લીલા, આ બધી લીલા જ છે ને એની. જે કંઈ મેં એક વાત કરી હતી ને, જોનારા ભગવાનના ભક્તને ખૂણા ખૂણામાં, કણ કણમાં ઈશ્વરના દર્શન થાય એટલું બધું ઐશ્વર્ય આ પૃથ્વી ઉપર મહારાજે મૂક્યું છે દરેક જગ્યાએ. અને જે નથી જોનારા એવા નાસ્તિક માણસને મૂર્તિમાં જોવે તો પણ એને ભગવાન નથી દેખાતા. ત્યાં તર્ક કરે કે આ બધા કપડાં પહેરાવે ને આ બધા થાળ ધરાવે ભગવાન જમે છે, જોયા તમે? બોલો, ત્યાં તર્ક કરવા જાય. પેલો નિત્સ્ય ગાંડો નતો, સાયન્ટિસ્ટ હતો, ઘરની બહાર બોર્ડ મારેલું, ગોડ ઇઝ ડેડ બાય નિત્સ્ય, આવું બોર્ડ મારેલું. બોલો, ભગવાન હોય તો મને સાબિત કરી બતાવો. બધાને એક જ વાત કરે, સાબિત કરી બતાવો. એક દિવસ નિત્સ્ય મરી ગયો, કોઈ બોર્ડ ચેન્જ કરી નાખ્યું, નિત્સ્ય ઇઝ ડેડ બાય ગોડ. એકળા અપરમ પાર હરે એમાં પહોંચે નહીં રે વિચાર, એવે તારે કળા અપરમ પાર. અણુ પરમાણુમાં મારો મહારાજ છે, ગુરુજીનું સૂત્ર છે ને, માટે બસ કણ કણમાં, એક એક કાર્યમાં આપણે કંઈક સારું કર્યું, કોઈક આપણને બિરદાવે, તુરંત આપણા મનમાં વિચાર આવવો જોઈએ, નહીં નહીં આના પહેલાં 10 વખત મેં ટ્રાય કરી ફેલ થયો હતો, આ સારું મારે લીધે નથી થયું. કોને લીધે થયું? મહારાજની કૃપાથી થયું. આપણે સારું કરીએ છીએ. વચનામૃતમાં મહારાજ કેટલી સરસ વાત કરે, પહેલાં જે કંઈ થયું હતું અત્યારે થઈ રહ્યું છે અને ભવિષ્યમાં જે કંઈ સારું થશે આ બધું મને મળ્યા જે પ્રત્યક્ષ મહારાજ તેના વતે થાય છે. આટલું જ સમજવાનું છે, કરતા પણ એનું. આજના દિવસે પ્રભુ મારી એક જ પ્રાર્થના, તારું કરતા પણ મનાય, તુહી તુહી અખંડ થાય, તારું કરતા પણ મનાય, તુહી તુહી અખંડ થાય. જે કંઈ થઈ રહ્યું છે એના કરતા કોણ છે? મહારાજ છે. સર્વ કરતા મહારાજ છે. એના કરતા સાંભળજો, સર્વ કરતા ભગવાન છે, એના કરતા પણ મારા દ્વારા પણ જે કંઈ થઈ રહ્યું છે, બીજા દ્વારા પણ જે કંઈ થઈ રહ્યું છે, મારી સાથે કંઈ જે થઈ રહ્યું છે, એના કરતા પણ કોણ છે? ભગવાન છે. આ સમજવું બહુ અઘરું છે. હમણાં મેં ઉપર બેઠા હતા, મને કોઈ પ્રશ્ન પૂછ્યો કે આપણને કોઈ છેતરી જાય એમાં ભગવાનનું કરતા પણ 100%. ગયા જન્મમાં કઈ ઉદ્ધાર બાકી રાખ્યું હોય આપણે, તે ભગવાન આ રીતે ચૂકતે કરાવે, એની લીલા છે. આપણા $5,000 પડાવી લીધા પણ ગયા જન્મના બાકી હતા, એ ઠાકોરજી ગોઠવ્યું એવું કે અમેરિકામાં જશે ને આ કમાશે ને આ ભાઈ ઉપાડી લેશે. સર્વ કરતા કરતા
મારા માટે મારી સાથે જે કંઈ થાય છે એના કરતાં પણ ભગવાન છે એ સમજવું એ એના કરતાં અઘરું છે. એના કરતાં ત્રીજી વાત, જે કંઈ ઠાકોરજી કરે છે એમાં મારું હિત જ છે, મારું કલ્યાણ જ છે, મારું સુખ જ છે, આ સમજવું એ એના કરતાં અઘરું છે. ભગવાનનો ભગત હોય, લીંબડી ગામના મૂળજી શેઠ, કાંટો વાગ્યો, 6 મહિના સુધી રીબાયા, મનમાં એક જ પ્રશ્ન, મહારાજના દર્શન કરવા જતો તો કાંટો વાગ્યો? ભગવાન અંતર્યામી તને ખબર નહીં હોય, હું આટલો બધો રીબાઉ છું, જો અંતર્યામી હોય તો મને સારું કેમ નથી કરતા? 6 મહિના સુધી એક જ મનમાં ઉચાટ. સારું થયું, દર્શન કરવા આવ્યા. મહારાજે તુરંત સામે જ કહ્યું, મૂળજી શેઠ, કાલ વાત આવી હતી ને કથામાં, મુક્તાનંદ સ્વામી ઉપર જેટલું હેત એટલું લીંબડી ગામના મૂળજી શેઠ ઉપર મહારાજને હેત હતું. તુરંત મહારાજે ટોક્યા, શેઠ શું વિચારો છો? મનમાં એમ થાય છે ને કે મહારાજ અંતર્યામી હોય તો જાણતા નથી, મને આટલી બધી પીડા છે તો સૌને ખબર નથી. શેઠ, તમને ખબર છે, તમે અમારા દર્શન કરવા આવવાના હતા, ગામમાં ઢંઢેરો પેટી દીધો હતો કે હું માં ગઢડા જાઉં છું, જે કોઈને વસ્તુ લઈ જોઈ લઈ જજો, પછી નહીં મળે. બધાને તમે કીધેલું, વાત ખુલ્લી થઈ ગયેલી, જગજાહેર થઈ ગયેલી, તમારી સાથે જૂનું વેર જેને હતું એ બારવટિયાઓ રસ્તામાં તૈયાર હતા કે મૂળજી શેઠ નીકળશે એટલે પૈસા હશે એની પાસે, એકલા હશે, શેઠને લૂંટી લેશું અને શેઠને મારી નાખશું. તલવાર લઈને એ લૂંટારાઓ જંગલમાં ફરતા હતા તમને મારવા પકડવા માટે. અમને એમ થયું, અમારા હરિભગતનું ગળું કપાય એના કરતા પગમાં કાંટો વાગે તો ખોટું ક્યાં છે? શેઠ, તમે અમને કહો, તમારું માથું કપાય એ સારું, પગમાં કાંટો વાગ્યો એ સારું? અરે મહારાજ, એવું હતું? તપાસ કરો જાઓ. તમને શોધવા માટે, મારવા માટે એ લોકો જ્યાં સુધી જંગલમાં ફરતા રહ્યા ત્યાં સુધી મારે પીડા ચાલુ રાખવી પડેવી હતી, જો આ પીડા બંધ થઈ તમે પાછા નીકળો. એટલા માટે પગ પાક્યો, એટલા માટે પગ દુખ્યો, એટલા માટે 6 મહિના સુધી ખાટલો થયો, તમે ચાલી ન શક્યા, પણ શેઠ હવે સમજાણું. ત્યારે શેઠે હાથ જોડ્યા. ઠાકોરજી કરતા છે, એના કરતા સર્વ કરતા છે, એટલે મારા પણ કરતા એ છે, એના કરતા હિત કરતા છે. આ સમજવું ને બહુ અઘરું છે. આવી સમજણ શાસ્ત્રમાંથી જ મળે. પરમેશ્વર તો ચાહે તેમ પ્રગટ થઈ શકે છે, અનંત ઐશ્વર્ય વાપરી શકે છે, અથવા તો પરમેશ્વર પોતે ઐશ્વર્ય સહિત જ પ્રગટ થાય છે. પરમેશ્વર તો અતિશય સમર્થ છે, તેના જેવો કોઈ સમર્થ થવા માટે સમર્થ નથી, માટે પરમેશ્વર આવા જ છે એમ બરાબર સમજવા જોઈએ. એટલે કે સર્વસમર્થ મહારાજ છે, આવું સમજી રાખવું જોઈએ. હવે એક સરસ વાત આવે છે, બહુ સમજવા જેવી, સાંભળજો. હા, તાકે મરજે જોઈ વરત ના શુદ્ધા, સોજન જાનના અતેવે શુદ્ધા. ભગવાન સર્વસમર્થ છે, આવી સમજણ જીવનમાં હોવી જ જોઈએ. હું ઘણી વાર કથામાં કહું છું, આ સત્સંગ પ્રગટનો છે, આ સત્સંગ રોકવા ટોકવાનો છે, અને આ સત્સંગ સમજણનો છે. શાસ્ત્રોમાં લખ્યું સમજણ કરોડો પ્રકારની, એમાં પણ કઈ શ્રેષ્ઠ સમજણ છે? શાસ્ત્રમાં લખ્યું, આપણા નંદ સંતોએ લખ્યું, કરોડો પ્રકારની સમજણ છે, એમાં સર્વશ્રેષ્ઠ સમજણ એક જ છે. કઈ? ભગવાન સર્વ કરતા હર્તા છે. આ એક સમજણ આવી જાય એને બીજી કોઈ સમજણની જરૂર છે નહીં, બીજી કોઈ સમજણની જરૂર જ નથી. દાદા, આ સમજણ આવી જાય પ્રશ્ન થાય જ નહીં, અને પ્રશ્ન થાય તેનો જવાબ તરત ને તરત મળી જાય. શું જવાબ એનો જવાબ શું? ભગવાને કર્યું છે. મૂળ તો લોકોનો પ્રશ્ન એ જ છે ને, સ્વામી અમે પૂજા કરીને અમારે તકલીફ? લોકોનો પ્રશ્ન આટલો જ છે ને, અમે મંદિરમાં આટલું બધું દાન ધર્માદો આપીએ છીએ તો અમને જ તકલીફ થાય? બધા આપણા પ્રશ્નો એની એક જ સારામાં સારી ચાવી છે, સમજણ. અને કઈ સમજણ? હું ઘણી વાર સભામાં વાત કરું છું, સમજણ એવી જડીબુટ્ટી છે. આ જડીબુટ્ટી જેની પાસે આવે
એના માટે દુઃખ પણ સુખ બની જાય. અને અણસમજણ એ એક એવી ઉપાધિ છે કે જેની પાસે એને સુખ પણ દુઃખ બની જાય. નરસિંહ મહેતાને કેટલા દુઃખ હતા બોલો, ગણી શકાય એવા હતા? નરસિંહ મહેતાના દુઃખ તમે જાણો છો દાદા? કેટલા દુઃખો હતા. મીરાબાઈને કેટલા દુઃખો હતા ગણો તમે. પણ એની પાસે સમજણ હતી. અરે મુક્તાનંદ સ્વામીને કેટલી વાર મરણ તોલ માર માર્યો છે, પણ સમજણની જડીબુટ્ટી હતી તો દુઃખમાં પણ એ કેવા હતા? બધા સુખી હતા. અને આપણે અમેરિકામાં રહીએ છીએ, હે, ટાઢી ગરમ થઈ ગાડી વાપરીએ છીએ, એર કન્ડિશન. ઇન્ડિયાથી જેનો ફોન આવે ને બધા પૂછે, સ્વામી હમણાં ઠંડી બહુ પડતી હશે ને, તમે બહુ તકલીફમાં છો. મેં કીધું અહીંયા આવો તો ખબર પડે, અમને ખબર જ નથી તકલીફ શું કહેવાય. અમેરિકા વાળાને ખબર પડે, બધા ખરખરો વ્યક્ત કરે. દાદા બોલો કે સ્વામી તમને શરદી બહુ નડતી હશે નહીં? અરે ભલા માણસ, અહીંયા શરદી ક્યાં, હીટર એટલું બધું વધી જાય છે ને. પછી ઠાકોરજી આનાથી વધારે કેટલી કૃપા કરે, કેટલી કરે દાદા, હે? અપેક્ષાનો અંત નથી. માણસ દુઃખી છે અપેક્ષાને લીધે. એક જ સમજણ કેળવા જેવી છે, સર્વ કરતા ભગવાન છે. કરતા છે, એના કરતા સર્વ કરતા છે, અને એના કરતા હિત કરતા છે. ત્રણ સમજણ. કરતા જે કંઈ થયું તે, સર્વ કરતા મારી સાથે થયું, કોઈ અન્યાય કર્યો, કોઈ ચીટિંગ કર્યું, મને કંઈ દુઃખ આવ્યું, મને કંઈ ઉપાધિ આવી, એનું કારણ પણ કોણ છે બોલો? મહારાજની ઈચ્છા. ઠાકોરજી મને કંઈ દંડ આપી રહ્યા છે, મેં કંઈ ઠાકોરજી રાજી ન થાય એવું કર્યું છે, એટલા માટે હવે ઠાકોરજી રાજી થાય, મહારાજની આજ્ઞામાં સાવધાન થઈને રહેવાય એવું કરું. અને આટલું કરે છે, આ દુઃખ મને આવ્યું છે, એમાં પણ ઠાકોરજી મારું હિત કર્યું છે. કયું હિત કર્યું છે સાંભળજો, કયું હિત કર્યું છે? દુઃખ તો ઘણું હશે, પણ મહારાજે મને એ દુઃખ સહન કરવાની શક્તિ આપી છે. મારું દુઃખ સુળીનું હતું, એ કાંટા દ્વારા મટાડ્યું છે. આવી સમજણ જો કેળવાય ને. ભગવાનના કરતાપણામાં ત્રણ વસ્તુ સમજવાની. બીજી, ભગવાન કરે છે, ભગવાન કરાવે છે, અને ભગવાન કરવા દે છે. કરે છે ભગવાન, ડાયરેક્ટ ઘણી વસ્તુ કરે છે. જેમ કે અતિવૃષ્ટિ થઈ, અનાવૃષ્ટિ થઈ, સુનામી આવ્યો, ભૂકંપ આવ્યો, તો આપણને સીધું જ દેખાય શું ભગવાને કર્યું છે. એમાં કોઈ બીજું નિમિત્ત નથી, બરાબર, આખી દુનિયા સ્વીકારી શકે. પણ ભગવાન કરાવે છે, કોઈક દ્વારા કરાવે છે. આ દુનિયામાં મોટા નાના મોટા ઉત્પાત સતત ચાલુ છે, તમે જોઈ રહ્યા છો, બરાબર. જેમ કે ધૃતરાષ્ટ્રના મનમાં બહુ મોટો પ્રશ્ન હતો કે મારા એક પણ દીકરા બચ્યા નહીં, મારી આંખો પણ નહીં. અતિ દુઃખી હતો માણસ, અતિ દુઃખી હતો. પાંડવો હસ્તિનાપુરના રાજા બન્યા ત્યાર પછી પાંડવો કેટલા સજ્જન હતા, જે ધૃતરાષ્ટ્રે અનેક વાર પાંડવોને મારી નાખવા માટે કૌરવોને છૂટ આપેલી, એ જ પાંડવો ઉદાર મનથી પોતાના પિતા પાંડુની જેમ ધૃતરાષ્ટ્રને રાખતા હતા. જમવાથી માંડી બધી સાર સંભાળ કરે. પણ આ દુષ્ટ ધૃતરાષ્ટ્ર આવી અવસ્થામાં પણ ભીમને મારી નાખવા માટે, ખબર છે ને, તમે જાણો છો, બરાબર, અપાર દુઃખી માણસ છે. જે વિદુર નીતિ શ્રીજી મહારાજે માન્ય કરી, આ ધૃતરાષ્ટ્ર એટલો બધો દુઃખી હતો, એટલો બધો દુઃખી હતો, અડધી રાત્રે ઊંઘ આવતી નહોતી. વિદુરજીને બોલાવ્યા કે વિદુર, તું મારો ભાઈ છે, મને કંઈક સારી વાત કર, મને ઊંઘ નથી આવતી. હું હેરાન થઈ ગયો, દિવસે તો હેરાન થાઉં છું, રાત્રે પણ મારી સાથે કોઈ વાત ન કરે, હું એટલો બધો દુઃખી છું, એટલો આ દુનિયામાં મારા જેવું દુઃખ. ધૃતરાષ્ટ્રની વાત મહાભારતમાં વાંચવા જેવી છે. પણ વિદુર નીતિની શરૂઆત, પહેલું જ ચેપ્ટર વિદુર નીતિનું, વિદુરજી કહે છે, મોટા ભાઈ, સારી રીતે ઊંઘ આવે એવું એક પણ જીવનમાં તમે કર્મ કર્યું છે ખરું? ઉજાગરા કોને થાય મોટા ભાઈ? ચોર હોય એને થાય, કામી વ્યક્તિ હોય એને થાય, અધર્મી હોય એને થાય. આટલા માણસમાંથી તમે તો એકાદ નથી ને, ગણાવ્યા છે એમાં કેટલાને ઊંઘ ન આવે, વિચારો તમે. ધૃતરાષ્ટ્રનો સંતાપ તોય ટળ્યો નથી. વિદુરજીએ છેલ્લે કહી દીધું કે ભાઈ, તમને શરમ આવવી જોઈએ, જેને મારી નાખવા માટે તમે આટલા કાવતરા કર્યા,
એ લોકો તમારા પગ દબાવે છે, એ લોકો તમને રોટલા ખવડાવે છે, અને એના હાથના રોટલા ખાતા શરમ આવી જોઈએ. હવે તમારે જંગલમાં જઈ ભજન કરવું જોઈએ, તપ કરવું જોઈએ, તમારા પાપનું પ્રાયશ્ચિત કરવું જોઈએ. આ સમય આવ્યો છે, એના વિના તમારા અંતરમાં શાંતિ નહીં થાય. ભગવાન શ્રી કૃષ્ણ પધારે છે. દુઃખી ધૃતરાષ્ટ્ર, એના મનમાં મૂંઝવણ હતી, મને આટલો મોટો દંડ કેમ, બધા દીકરા મરી ગયા, કોઈ પાણી પાનાર નથી, મારી આંખો નથી. અને ભગવાન શ્રી કૃષ્ણે ચપટી વગાડી 50 જન્મ પહેલા ધૃતરાષ્ટ્ર કોણ હતો આખી ઘટના બતાવી. એક પારધી હતો, શિકારી હતો, એક ઝાડ ઉપર પક્ષીનું મોટું ઝુંડ હતું, ઝાઝા પંખીઓને જોઈ એનો શિકાર કરવાની ઈચ્છા થઈ ગઈ. શિકારીને શું કર્યું એને ખબર છે? ઝાડ નાખી, બરાબર, બધા પંખીઓ એક સાથે તો આવે નહીં, એટલે ઝાઝા પંખીઓ હેરાન થાય એટલા માટે એને નીચે મોટું તાપ અગ્નિ કરી, અગ્નિ કરી, એમાં કેટલા પંખીઓ આંધળા થઈ ગયા, કેટલા પંખીઓ મરી ગયા, કેટલા પંખીઓ શેકાઈ ગયા. આવી રીતે પંખીઓને હેરાન કરેલા 50 જન્મ પહેલા ભગવાન શ્રી કૃષ્ણ કહે, ધૃતરાષ્ટ્ર સમજાઈ ગયું, તમે પંખીઓને જેટલી પીડા ને જેટલી સજા આપી હતી ને, એ એક એક પળનો, એક એક રતિભારનો હિસાબ ચૂકતે થાય ત્યાં સુધી તમારે સહન કરવાનું છે, હજી તમારું કષ્ટ ચૂકતે થયું નથી. 100 પંખીડાઓ મર્યા હતા, એ 100 પંખીડાઓ જ તમારા દીકરા થઈને જન્મ્યા હતા. 100 પંખીઓ મર્યા હતા, એ દીકરા થઈને જન્મ્યા હતા, એમાંથી ઘણા પંખીઓ બચ્યા હતા જે આંધળા થઈ ગયા હતા અગ્નિને લીધે, અને બહુ દુઃખી થયા હતા, રીબાયા હતા. એ આંધળા થયેલા પંખીઓની જગ્યાએ અમે તમને જન્મથી અંધ કર્યા, જેથી કરીને તમે આખી જિંદગી પીડા પામો. ધૃતરાષ્ટ્ર, તમે શિકારી હતા પણ સાથે સાથે તમે 2 મોટા પુણ્યના કામ કરેલા, એના પ્રતાપે અમે તમને રાજા પણ કર્યા. પાપ અને પુણ્યનો સરખો હિસાબ આપ્યો, જોયું, રાજા પણ કર્યા, હસ્તિનાપુરનું સામ્રાજ્ય મળ્યું આટલું મોટું, આવા સારા કુળમાં જન્મ મળ્યો, પણ સાથે સાથે શું મળ્યું? પેલા પાપનું ફળ. એટલે ભગવાન કરતા છે, સર્વ કરતા છે અને હિત કરતા છે. એમાં પણ સમજવા જેવી, કોઈક વસ્તુ ભગવાન કરે છે, કોઈક વસ્તુ ભગવાન કરાવે છે, બરાબર. કોઈક દ્વારા, ભગવાન સીધો દંડ નથી આપતા, આપણા કર્મનો હિસાબ કોઈક દ્વારા અપાવે છે, સારું નરસું બધું કરાવે છે અને કરવા દે છે. આ કરવા દે છે શબ્દ બહુ સમજવા જેવો છે. કોઈ અધર્મી માણસ અધર્મ કરતો હોય, રોક્યો રોકાતો ન હોય, પણ એને ખબર નથી ભગવાન મને કરવા દે છે ને, આ ચાવી ભરી છે ને ત્યાં સુધી ગાડી ચાલશે, ચાવી બંધ કરી દેશે એટલે ગાડી બંધ. એ કરવા દે છે એટલા માટે મારી ગાડી ચાલે છે. આ વસ્તુ સમજાઈને તો જીવ પાછો વળે. હવે બીજી એક અદ્ભુત વાત આવે છે. તાકે મરજે જોયે વરતના સુદ્ધા, સોજન જાનના અતેવે સુદ્ધા, તાકુ ભજના પ્રગટ હિ જાની, કબુ ન ભજના દૂર હે માની. તાકુ ભજના પ્રગટ હિ જાની, કબુ ન ભજના દૂર હિ માની. તાકે મરજે જોયે વરતના સુદ્ધા. હવે પરમેશ્વરની મરજી જોઈને નિર્મળ થઈને રહેવું જોઈએ, અને તેમ વર્તન રાખે તે જ અતિ વિશુદ્ધ માણસ છે. ભગવાનની મરજી જોઈને વર્તવું જોઈએ એટલે ભગવાનની આજ્ઞામાં રહેવું જોઈએ. હું કરોડો વખત બોલ્યો છું, તમે કદાચ સાંભળ્યું હશે કે મૂર્તિની વાતો કરવી સહેલી છે પણ ભગવાનની મૂર્તિની મરજી સમજવી અઘરી છે. મહારાજની મરજીમાં આપણે કેટલું રહીએ છીએ ને, એના ઉપરથી આપણું અનુમાન થાય કે આને આટલી ભગવાનની મૂર્તિ સિદ્ધ થઈ છે. ઉપાસના કેટલી એ બોલવાથી ન ખબર પડે, ઉપાસના વાણીનો વિષય નથી, આજ્ઞા જેટલી પાળે છે એટલી એમાં ઉપાસના છે, અને જેટલી આજ્ઞા લોપે છે એટલી ઉપાસના નથી. કાર્યાણીનું વચનામૃત 11મું, મહારાજ એમ કહે, પ્રીતિનું લક્ષણ, પ્રીતિનું લક્ષણ વાંચવા જેવું છે. પ્રીતિનું લક્ષણ શું? જેને જેને વિશે પ્રેમ હોય તે પોતાના પ્રિયતમની મરજીને લોપી શકે જ
નહીં, અને મરજી લોપે છે તેને પ્રીતિ છે જ નહીં. ભગવાનની મરજીમાં રહે છે એ જ આ સત્સંગમાં મહાન છે. ભગવાનની મરજી સમજી શકે છે એ જ આ સત્સંગમાં મહાન છે. શ્રીજી મહારાજ વચનામૃતમાં એમ કહે, અમે આજ્ઞા કરીએ બુરાનપુર કે કાશી કોણ જશે ત્યારે ઉભો થાય, અમારી મરજીને ઓળખી લે, મહારાજ આપની આજ્ઞા હોય તો હું જાઉં, એના ઉપર અમે રાજી થઈએ. મહારાજના સમયમાં જૂનાગઢમાં મુસ્લિમોનું રાજ્ય હતું, ત્યાં ઝીણાભાઈની મંદિર કરવાની ખૂબ ઈચ્છા. મહારાજે સંમતિ આપી, મંદિર થયું પણ ખરું, પણ ત્યાં જવા માટે કોઈ સંતો તૈયાર નહીં, કારણ કે મુસ્લિમ પ્રદેશ, કોઈ તૈયાર નહીં. મહારાજે સભામાં વાત કરી કે સંતો અમારી ઈચ્છા છે, જૂનાગઢ પ્રદેશમાં સત્સંગ કરાવવા કોણ જશે, કોઈ તૈયાર ન થયા. કોઈક સંતોએ મહારાજની વાત હૃદયમાં લાવી, આંગળી ઊંચી કરી, મહારાજ અમે જઈએ, તો બાજુવાળા કોઈ સંતો કે મરી જઈશ ત્યાં જઈને, ખબર છે જૂનાગઢ એટલે શું, જોયું છે, એને આંગળી નીચે મૂકી, નહીં નહીં મહારાજ હવે નહીં જવાય, અઘરું છે ત્યાં. આવી રીતે બીજાના કહેવાથી સત્સંગમાં કુસંગ જે કહેવાય ને, મહારાજના સમયમાં આવું થયેલું, કોઈ તૈયાર નહીં. અને ત્યારે નાના સંત જેને કહેવાય, છેલ્લી લાઈનમાં બેસનારા સંત જેને કહેવાય, એ સાધુ મહારાજની મરજી ઓળખી ગયા, ઊભા થયા, હાથ જોડીને કહ્યું, મહારાજ આપની આજ્ઞા હોય તો હું જાઉં. એ હતા ગુણાજીતાનંદ સ્વામી. શ્રીજી મહારાજ એટલા રાજી થયા, સ્વામીને રાજીપો આપી, મોજ આપી અને જૂનાગઢ મોકલ્યા. અને આખો સોરઠ આજે જે સત્સંગથી લીલો ઘૂમ છે ને, એનું કારણ કોણ? ગુણાજીતાનંદ સ્વામી નહીં, ગુણાજીતાનંદ સ્વામીને શ્રીજી મહારાજનો મળેલો રાજીપો. કરતા કોણ છે? કરતા મહારાજ છે. ગુણાજીતાનંદ સ્વામી દ્વારા આટલું મોટું કાર્ય થયું, પણ કોણે કરાવ્યું? મહારાજે કરાવ્યું. કેમ કરાવ્યું? એમની મરજી હતી. અને કોણ સમજી શક્યા બોલો તો ખરા? ગુણાત્યાનંદ સ્વામી સમજી શક્યા. મરજીમાં રહે છે એ મહાન છે. પરમેશ્વરને પ્રગટ માનીને ભજવા, દૂર માનીને ક્યારેય ભજવા નહીં. પ્રગટ છે, મારી સાથે છે. હું કહું છું ને, આ સત્સંગ પ્રગટનો છે. આ પીવડા મહારાજ પ્રગટ છે. આપણે ગાડી ચલાવીએ તો સાથે છે, કથા સાંભળીએ છીએ, કરીએ છીએ તો સાથે છે. પ્રગટ માનીને પરમેશ્વરના સાક્ષાત દર્શન થાય કે ન થાય, જો સાક્ષાત દર્શન થાય કે ન થાય, તમે લોયાધામમાં બેઠા છો તો એ પ્રગટ છે, અને ફાર્મસી ઉપર છો તો પણ પ્રગટ છે. વાત સાચી ને કે નહીં? સાક્ષાત દર્શન થાય કે ન થાય તો પણ એ બધું જ જાણે છે. દર્શન દિયો ન દિયો કૌવારા, તો હું એહી હે જાન ન હારા. આવો જે ભક્તને ભગવાનના પ્રત્યક્ષપણાનો નિશ્ચય છે, તે તો અક્ષરધામમાં જ બેઠો છે. શબ્દો જુઓ, પ્રત્યક્ષ નિશ્ચય હે યાકો નામા, સો બેઠે હે અક્ષરધામા. આવો જેને નિશ્ચય છે ક્યાં બેઠો છે? વચનામૃતમાં મહારાજ બોલ્યા, વચનામૃત અહીંયા નથી લાવો તો છે, મધ્યનું 28મું જો. વચનામૃતમાં મહારાજના શબ્દો કા, શ્રીજી મહારાજનો આ સિદ્ધાંત છે. કયો છે? જ્યાં જ્યાં મહારાજની પ્રત્યક્ષ વાણી સંતોએ ઝીલીને કહી છે, ત્યાં બધી જગ્યાએ આ વાત સાર દેખાશે તમને. કઈ વાત? છતે દેહ અક્ષરધામમાં જવાની વાત શ્રીજી મહારાજનો સિદ્ધાંત છે. મધ્યનું વચનામૃત 28મું જો, થોડી વાંચું છું વાત. ભગવાનનો રાજીપો હોય અને ભગવાનના ભક્તનો સંગ હોય, તો ભગવાનથી અનંત વર્ષ સુધી છેટે રહીએ તો પણ કાંઈ મનમાં શોક ન થાય, અને ભગવાનની પાસે રહેતા હોઈએ, અને જો ભગવાનનો રાજીપો ન હોય, તેને હું સારું માનતો, હું સારું નથી જાણતો, અને સર્વશાસ્ત્રનું પણ એ જ સાર છે. મહારાજની અમૃતવાણી, શ્રીજી મહારાજે પોતે માન્ય કરેલી વાણી, બધા શાસ્ત્રનો સાર એ છે, ભગવાનનો જેમ રાજીપો હોય તેમ જ કરવું. આપણે કોના રાજીપા માટે કરીએ છીએ બધું? સમજી ગયા તમે બધા? એક સેકન્ડમાં બોલો. આપણે બધું જ કરીએ છીએ, સેવા કરીએ, સત્સંગ કરીએ, બ્રિજેશ ભગત કીર્તન ગાઈએ, આજે મંદિરે આવી ગયા, પણ કોને રાજી કરવા? કયો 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 થોડું? જગદીશ બાબા કોને રાજી કરવા કરે છે આપણે? કયો તમે?
જૂનાગઢ જવાની વાત હતી, કોઈ સેવા ન સ્વીકારી. કેમ? થોડી તકલીફ પડે એવું હતું. પણ હમણાં જો કંઈક બીજી સારી સેવા હોત જમવાની, કેવી તો મહારાજ તમે કયો એમ. પણ એમાં શું હતું, મહારાજ ને રાજી કરવાની વાત હતી કે સંતો બીમાર થયેલા, એટલે મહારાજ માંદા સાધુ પ્રત્યે માંદા સાધુની કરવી સેવા, આવો મહારાજનો આશય. એટલે માંદા સંતો માટે મહારાજે અલગ જગ્યા કરી કે આ બધા બીમાર સંતો, સંતોને જે જમવું હોય તે જમાડવાનું, એમને છૂટ, બીજા સંતોને છૂટ નહીં, એને એક જ ચોકામાં જમવાનું. એટલે જોત જોતામાં માંદા સંતોની સંખ્યામાં એટલો બધો વધારો આવ્યો હો, 200-250% કરતા બધા માંદા સંતો થઈ ગયા, હોલ નાનો પડ્યો. મહારાજ અંતર્યામી જાણી ગયા, મહારાજ કે આટલા બધા સંતો માંદા થયા છે, આ તો કોઈ ચેપી રોગ છે, એટલે હવે અમારે જાતે સેવા કરવી છે. આવતીકાલથી મીઠું નાખેલી રાબ એક જ સંતોને પાવ તો આ બીમારી જલ્દી ઓછી થશે. રાબ એટલે સમજો ને તમે, બાજરાની રાબ ને પાછી કેવી મીઠાવાળી. બે દિવસમાં તો પાછા. પછી મહારાજ બોલ્યા, મહારાજ કે હવે જેટલા હાચા માંદા છે ને એ રહ્યા છે, માટે આમ પેલા જેમ ચાલતું તેમ હવે ચાલવા દો. આપણે બધું કરીએ છીએ આપણી જાતને રાજી કરવા માટે, આ જ ભૂલ છે. બસ આપણા મનને મૂકીને, મનનું ધાર્યું છોડીને, મહારાજને રાજી કરવા માટે, ગુરુજીને રાજી કરવા માટે, સંતોને રાજી કરવા માટે જ્યારે આપણે નાની એવી ક્રિયા પણ કરશું ને, મહારાજ અત્યંત કેવા રાજી થશે જો સાંભળો. સર્વે શાસ્ત્રનું એ જ સાર છે, ભગવાનનો જેમ રાજીપો હોય તેમ જ કરવું. હવે શબ્દ સાંભળજો, જેમ ભગવાનનો રાજીપો હોય તેમ જે ન કરે તેને ભગવાનના માર્ગ થકી પડ્યો જાણવો. જેને ભગવાન અને ભગવાનના ભક્તનો સંગ છે અને ભગવાનનો રાજીપો છે, તે જો મૃત્યુ લોકમાં છે તો પણ ભગવાનના ધામમાં જ છે. લો, જ્યાં જ્યાં વચનામૃતમાં, બીજા શાસ્ત્રોમાં મહારાજની પ્રત્યક્ષ વાણીની વાત આવે છે, આમાં પણ શું વાત આવી? ભગવાનની મરજીમાં રહે છે, પ્રગટ માનીને ભજે છે, તો એ આલોકમાં છે છતાં અક્ષરધામમાં છે. અદ્ભુત વાતો છે. હા, એટલી સરસ વાત આવે છે બધી, હવે કેમ વાત લેવી? સમય ઘણો થયો છે, 23 ચોપાઈ પૂરી થશે અહીંયા. હજી મહારાજ 2-3 વાત અદ્ભુત કરવાના છે. ખપની વાત આવશે, સવળી સમજણની વાત આવશે, પોઝિટિવ થિંકિંગ શું છે એના અતિ મહત્વના 1-2 મુદ્દા આમાં છે. તો આપણે આ કથા સોમવારે શ્રવણ કરીશું, આવતીકાલે શુક્રવાર છે ગુરુજીની અમૃતવાણી, શનિવારે વચનામૃત જયંતિનો સમયો છે, રવિવારે અંગ્રેજીની કથા આવશે, એટલે સોમવારથી પાછી આપણી આ આગળની કથા. એટલે ત્યાં સુધી તમે આ બધું મંતવ્ય કરીને તૈયાર રાખજો. સોમવારથી આગળ અદ્ભુત મહારાજ બીજી 2 વાત, એક પોઝિટિવ થિંકિંગ, સવળી સમજણ, સવળું કેવી રીતે લેવું, એમાં કેવું સુખ છે એની વાત કરશે. અને ખપ, ગુરુજી વાત કરે છે ને, સત્સંગમાં ગરજુ થવું પણ મોટા પુરુષને ગરજુ કરવા નહીં. ખપ આ સત્સંગમાં કેટલો બધો મહત્વનો છે એની અતિ મુદ્દાની વાત કરવાના છે. એટલે આપણે આજે પૂરી નથી કરતા, આ તરંગ ચાલુ છે. બોલો, ઘનશ્યામ મહારાજની જય. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજં વાસુદેવં હરે માધવં કેશવં કામદં કારણં સ્વામિનારાયણં નીલકંઠં ભજે.